સરગેથી જમલ બાપા સરગેથી જોતા હોય કે આજ મારા દીકરાએ મારી ચામુંડના નામનો માંડવો રોપ્યો, ધર્મની થાંભલી રોપી હોય, પણ સરગેથી જોતા હોય રાજુભાઈ પરમાર જોતા હોય હે આભા મંડળની મારી પાસે જોતા કે મારા ભાઈ આજ બાપ મારી ભગવતીનો મોતી જરૂર માંડવો નાખ્યો છે ભાઈ હે રાજુભાઈ આભા મંડળની મારી પાસે જોતા હોય, જમલ બાપા જોતા હોય કે મારા દીકરાએ મારી ભગવતી ચામુંડનો ખોડિયાનો માંડવો નાખ્યો છે બાપ. એ સંગા ભુવા કદા તારા મોંઘા મુલા મોતી જરા માંડવાની માલિકા બાપ તારો ભાઈ તારો બાપ અમે આજ તારા મોંઘા મુલા મોતી જરા માંડવાની માલિકા મહેમાન નો થાય ને બાપ હે તો મારી ભગવતીનો માંડવો લાગે બાપ. પણ મિત્રો વાત કરી ને હે માંડવા માતાજીના થતા હોય જયેશ ભુવા, માતાજીના માંડવા તો ઘણાય કરતા હોય, માતાજીના માંડવા ઘણાય થતા હોય, પણ જેની પાસે લાખો રૂપિયા પડ્યા હોય, કરોડો રૂપિયા પડ્યા હોય, પણ માંડવા નથી થતા હો ભાઈ. જયેશ ભુવા, રાજકોટની મારી પાસે એવી 20-25 વર્ષની માનતાઓ પડી છે, પણ માંડવા થયા નથી હો ભાઈ હે. પણ સલ્લા ભુવા કોઈ ગઢા આગળની કામે શું કરી હોય, માં હોય ભક્તિ કરી હોય, માની કમાયું કરી હોય, જેને માની ભક્તિ કરતા કરતા બાપ પ્રાણ ત્યાગા હોય ને ભાઈ, માની ભક્તિ કરતી કરતા જેને પોતાના પ્રાણ ત્યાગી દીધા હોય ને ભાઈ, એના દીકરા એટલે વડવાએ કમાયું કર્યું ને એના દીકરા માંડવા રોપે ભાઈ બો હે. પણ સંડા ભુવા તારા મોતી જરા માંડવાની માલીમાં જો હું કદાચ ચામુંડ આવું, ખોડિયાર આવું, અગલા ભુવાની મેલડી આવું, જો તારા માંડવાની માલીમાં જો કદાચ ફૂલડું ફરકવા દો ને બા હે કોઈ વાજો વળતો વિદા કરો ઘા કરવા વાળો હવે સંગલા ભુવા માંડવાની માલિકા એક પગ ઉપડે ને બીજો જો મારો થાય ને તો બાપ મને ચામુંડ ખોડિયાર મેલડી ને બાપ તારો માંડવો ખાઈ દે રામ ભાઈ બાપો. પણ મિત્રો માં ચામુંડની માં ખોડિયારની જય બોલ્યું છે, માં મેલડીની જય બોલ્યું છે, મામા સાહેબની જય બોલ્યું છે. તમામ ડાયરો જે કોઈ મારો અવાજ સાંભળતા હોય બે હાથ ઊંચા કરી નાખજો મિત્રો, વિનંતી સાંભળતા હોય અને જય બોલતા પાપના નાશ થાય મિત્રો. માના નામની જય બોલી છે, જય બોલતા પાપના નાશ થાય. માના નામની એવી જય બોલો ચામુંડ ચોટીલાની ડુંગરની માલિકા સાંભળી જાય, ઊંચા નીચે કોટડે સાંભળી જાય. માના નામની એવી જય બોલજો બોલો ચામુંડા માતની, બોલો ખોડિયાર માતની, બોલો મેલડી માતની, બોલો મામા સાહેબની. મારી થડ બડો સજ મોતી રે એ વધાવે મારા વીર ખેતલા તન માલબાઈ માલ કામદે રાણી તન કાઠિયાણી એ મારા વીર ખોટા પાથરે મઠનો મોવડી વીર ખેતલો ચામુંડનો આગેવાન બાપ ખોડિયાનો આગેવાન મેલડીનો આગેવાન પણ એ સંગા ભુવા કદાચ પરમારના બાપ વેદ પડ્યા હોય હે પરમારના વેદ પડ્યા હોય લખેલા ચોપડા નહીં, પણ એ સંગા ભુવા જો કોરે કોરા ચોપડા માટે મારા પરમાર મારી હામાં બેહી જાય
ધરતી માથે ખોરા ચોપડાના પાના હોય ને વાગતો ન આવું ને તો મઠનો મૌડી સંગલા ફૂળો વીર ખેટલો નતો બાપા અને આયુ ના આગળ વીર ખેટલો હવે અને તેની મારી પરમાની ચામુંડા રમે પણ કેવી કોઠો મારી ચામુંડા કોટડાનું અને કોલે બોલે વધાની કાલિયા ફિલ્મે ક્યાં ગઈ મારી પરમાની ચામુંડા પિતા મારી ચામુંડા 900 પાડા એ મારી પિતા તમારી ચામુંડ 900 પાડા મારી પિતા ચામુંડ 900 પાડા એ મારી હાથ દરિયાને મારી ચામુંડ તરક કરી ગઈ હાથ ચણાઈ મત કોઈ ગુણી માં ભગવતી શું કે માં ચામુંડા એમ કે 900 પાડા પીધા હાથ દરિયા પીધા તોય મારું પેટ નો ભરાણું ભાઈ બહુ હેસકુઆ 4 ભાઈઓનો પરિવાર હોય 4 ભાઈઓનો પરિવાર હોય અને 12 મહિને માતાજીને ડોખો લાપસી જમાડતા હોય ને એમાં એક ભાઈ ના પાડતો હોય તો માતાજીના નિવેદ નથી કરવા ભાઈઓ હે 4 ભાઈઓનો પરિવાર હોય એમાં એક કાંટાતો હોય પણ મારી ભગવતી એમ કે 900 પાડા પીધા હાથ દરિયા પીધા તોય મારું પેટ નતું ભરાણું પણ મારા દીકરા આ 12 મહિને ડોખો લાપસી જમાડો છે ને એમાં મારું પેટ નથી ભરાતું હો પણ 12 મહિના ડોખો લાપસી જમાડો ને એમાં મારું પેટ નો ભરાય મારા દીકરા જમાડવી હોય ને તો મને અંતરના ભાવથી લાગણીથી જમાડો અને તમે જે જમાડો ને એ તો ધૂળના ભેગું જાય છે હે હાથી તમારી ભાવના હાથી લાગણીથી અંતરના ભાવથી મને દેવને જમાડો હે અરે બાપ હું પરમાનની ચામુંડા એ સંગ્રહ ભુવા કદા તારા કુળની માલિપા દુખ હોય અને કોઈ પરમાનું આહુડું પડે અને મને ધા નાખે જો કદા દરિયો પીતી નો જાવ ને તો બાપ પરમાની ચામુંડા મારી પરમાણની ચામુંડા એ મને પરમાણના બાલુડા બોલાવે રે એ મને પરમાણના બાલુડા બોલાવે માં ઓ ચામુંડા રથ આવ્યા
સંજય ભુવાની રમણા મજોરે માં એ આપણા જોરે માં સોપારી ને સોગલે રમણા મજોરે માં એ માડી વાળા નવડાનો પાવું આવજો એમાં ગુરુજો ખલિયા પાસ મારી કલે આવજો એ મારી કલે બરમના ઉડવતા રે રમવા આવજો અરે રમવાને જાવો એ બંજોભાઈ એ રમવાને જાવો એ માં દવડો વાલો અરે માં દવડો વાલો એ મને માંડવાની એ મને માંડવાની માયા લાગી રે એ મને માંડવાની માયા રે લાગી કોઈ પરવાનો દીકરો મને બતાવતો હોય હે કોઈ કાળા માથાનો માંડવી મને બતાવતો હોય એટલું નહીં સંડલા ભુવાની પરમારની ચામુંડા એમ કે સંડલો ભુવો કદાચ અવળા આઈથે ચપની કે વર્ષોના વાળા વીતી ગયા વાંચિયા મેણ આવન મારો સંડલો ભુવો કણના ઘા કરે ને ભાઈ એ સંડલા ભુવા કદાચ મારી ચામુંડા મારી ખોડિયાર મારી મેનડી અરે 9 મહિને દીકરા નો એને તો બાપ પરમારની દેવ નોતી બાપ એનું પડ્યું જો મારો સંજય ભુવો કણ ગઈને જા જા મોય તારા મડા માથે મારા કણ મૂકી દે અને જો કદાચ નાના મીના બંધાણા હોય ને જો મારા મડા માથે મૂકને અને તારા મડાને બેઠો ન કરો ને તો સંડલા ભુવા પરવાની ચામુંડા ઉડે રે ગુલાલ મારી તારા ઉડે રે ગુલાલ એ મારી તારા વાલો કાબુના એ મારી તારા વેરના સરકારુના ઉડે રે ગુલાલ મારી બોલાવું પણ દાદા મારા સંડલા ભુવા પણ એ સંજય ભુવા ધરતી માથે કદાચ કોઈ પરમારનો દીકરો ને 18 વર્ષ ભેગું થયું હોય સંજય ભુવા બધા દુખીઓ માણા જો કદાચ મારી પરમારની ચામુંડા મારી મેલડીના પાડે આવ્યો હોય અને એના અહુડા પડી જાય એના અહુડા પડે ને મને એકવાર દેવને ધા નાખે જો વારે નો આવું ને બા અરે એના અહુડા પડે મને દેવને ધા નાખે વારે નો આવું તો પરમાની ચામુંડા
ક્યાં ગઈ મારા સંજય ભુવાની લટે અને આઠમો મારી ખોડિયાર તારો વીર ને રખ્યો એક જ ભોળાનાથ ના મારી ખોડિયાર વચન ને કારણે અરે રે તેથી મેળું ભાગી નાખું મારી ખોડિયાર ઓલા માદામાં મળિયાનું સસરાજ દમોર નાગણી થયું જેથી માદા મામડિયાની ખોડિયાર મામડિયા તારા જેથી સસરાજ ભોળાનાથ પાસે લિંગ પાસે બેહી શિવ ભોળાનાથ પાસે લિંગ પાસે બેહીને ભોળાનાથની તપસ્યા કરી તેથી ભોળાનાથે વરદાન દીધું હે મામડિયા સારણ દાદા સાદ સુરત બીજ આવે તારા મેહની માલી પર હાથ નાગણી ઉતરે અને તારું જો વાંસી આ મેળું ભાંગી નો જાય ને તો માતા મામડિયાની ખોડિયાર નથી બાપા દાદી નિહડાની માલી પર હોનાનો હુરો ચૂકે એ સંજય ભુવા જો કદાચ તારા પરમારના આંગણાની માલી પર હોનાનો હુરો જ નો ઉગાડી દઉં ને તો હું પરમારની ખોડિયાર નથી બાપા અને કોઈ કાળા માથાનો માનવી મને ખોડિયાને માનતો હોય ને ખોડિયાને વધાવે કોઈ મારી કરોય કોઈ મારી દીકરી આહુડા પાડે અને વારે નો જાવને તો માદા મામડિયાની ખોડિયાર નથી બાપો અરે બાપ એટલું નહીં વાંચિયા વેણાને ભાંગતી નો આવું ને તો માદા મામડિયાની ખોડિયાર નથી બાપ કેવો હોળો જોગાડો આંગણાની વાળી પર હોળો જોગાડે પણ કેવો એ આંગણામાં હોલાનો હુરજ ઉગ્યો મારી ભગવતી રમતી મારી ખોડિયા રમતી ચામુંડા રમતી મેલડી રમતી તો માના નામની લોબડી ઓઠાડી છે ભેડિયો ઓઠાડવો છે મયુરભાઈ ચાર છેડા પકડી લેજો માં ચામુંડા નામની લોબડી ભેડિયો ઓઠાડવો છે ચાર છેડા પકડી લેજો ભાઈ અને મિત્રો માં ભગવતી નો માંડવો છે અને અમે રાવણદેવ ના દીકરા જો કદાચ માના ગુણગાન ગાતા હોય અને કોઈને મોજ આવી જાય આજ માનો ભેડિયો ખાલી ન જાય અરે દવાખાનાની માળી પર મળું પડ્યું જો મડાને બેઠું ન કરું ને તો બાપ મારો ભેડિયો લાગે એટલો નહીં કદાચ સત ધર્મની લોબડી ઓઠી હોય અને સંડલા ભુવા જો મારી નાભી કમરમાંથી ઓહટો છૂટે અને હું કણ દઉં ને 9 મહિને દીકરા નો દઉં ને બાપ કોઈ મારો દીકરો મારો ભેડિયો ઓઠાડે મારી લોબડી ઓઠાડે મારા ભેડિયાને ઉઠાવી દે જો 3.5 ગણું નો કરું ને તો મારો ભેડિયો મારી લોડી એની મારી કોઈ દીકરી બતાવે કોઈ દીકરો બતાવે વર્ષોના વાળા વીતી જવાનું વાંચિયા વેણા ભાંગતી નો આવું તો મારો ભેડિયો લાગે મારો ભેડિયો મારી લોબડી મારો કામડો માને વધારે બાપા માં ભગવતી ગાજી આપણે બાપુ ભાઈ મુકેશભાઈ પરમાર 101 લે મારો ભેડિયો ઉઠાડ્યો બીજા ભાઈનું નામ બોલો બાપા સાગરભાઈ 101 માનો ભેડિયો મારી લોબડી ઉઠાડે પણ માનો ભેડિયો કેવો હોય એ માડી તારી લીલી રે વાડી મારો તારો દે એ માડી તારી કાળી રે લતુને તારો તારો દેયો મારાજી તારો દેયો
જેથી ચંદ્રેશભાઈ માને ભેડીઓ ઉઠાડતા હોય અને તમામ સર્વે ભાઈઓ બહેનો મળી અને માનો ભેડીઓ ઉઠાડતા હોય માની લોબડી ઉઠાવતા હોય પણ મા ભગવતી એમ કે જેને બાપ મારો ભેડીઓ મારી લોબડી વધાવી તો નાણા મળશે કાણા નહીં મળે ભાઈ પણ મારો ભેડીઓ ખાલી નો રહે પણ ભગવાનના ચોપડે ઈશ્વરના ચોપડે કંકુના અક્ષરે માંડું અને હાડા ત્રણ દોણ મોં કરું ને તો બાપ મારો ભેડીઓ મારી લોબડી લાગે બાપા પણ મારો ભેડીઓ કેવો ભાઈ હાલતો હોય માના નામની લોબડી હાલતી હોય પણ મા ભગવતી ચામુંડનો માંગો હોય 101 રૂપિયા આપી માને ચુંદડી માને લોબડી માને કામડો ઉઠાડે ભાઈ પણ 101 રૂપિયા આપી માને ચુંદડી માને ભેડિયો ઉઠાડે 101 રૂપિયા આપી માને ચુંદડી માને ભેડિયો ઉઠાડે બાપા ભાઈ આ સંજય ભુવા એમના ઘરના આવી અને બાપા 101 રૂપિયા દઈ માને ચુંદડી માને ભેડિયો લોબડી ઉઠાડે મીનાબેન પણ માની લોબડી માનો ભેડિયો કેવો હોય ભેડિયો રે માનો ભેડિયો લોબડી રે મારી લોબડી માં એ તાલી પાડે જેના નામનો માંડવો હોતો હોય અને જેને મા માથે મોજ ને મા માથે પ્રેમ હોય જે તાલીથી વધાવે અને માનો રાહડો હાલતો હોય મોજ કરાવે મોજ કરાવે મારી મોજ કરાવે આમર ભાઈ પરમાત્મા માડી મારી ચામુંડા માડી મારી મોજ કરાવે મારી મોજ કરાવે ભાઈ અમારા નિખિલભાઈ મહેમાન પધાર્યા છે ભાઈ 101 રૂપિયા દે માને લોબડી માને ભેડિયો ઉઠાડે અશોકભાઈ પરમાર 101 રૂપિયા દે માને ભેડિયો લોબડી ઉઠાડે મારો ભેડિયો હાલતો હોય મારો રાહડો હાલતો હોય અને એમાં મારી પરમારની ચામુંડા રૂપિયાની ઈ માં મોજ કરતી હોય પણ કેવી કરે મોજ એ મોજ કરાવે મારી મોજ કરાવે મોજ કરાવો મારી મોજ કરાવો ભાઈ હમ કબુઆ એ આખડે રમો મારી રાખડે રે રમો રાખડે રમો મારી બેડલે રમો રમવા આવો મારી મોજ કરાવે
મન બાજો નાગણ તન બોલાવો મારી ક્યાં ગઈ મારી ભગા બાપાની મારી મેલડી તન નાગણ ને બોલાવો મારી હવા વેતની મારા સલ્લા ભુવાઓ નાગણ મેલડી બની જાવ પણ નાગના ખેડા મારા સલ્લા ભુવા ખડી બે ખડી જીવી જાય એ નાગના કડા મારા સંજય ભુવા ખડી બે ખડી જીવી જાય પણ મારા સંજય ભુવા હું ભગા ભુવાની મેલડી મારા વાક ગુનાની માલી પાઓય પણ એ સંજય ભુવા નાગના કડા હોય ઘડી બે ઘડી જીવી જાય પણ હું પરમાની ભગા ભુવાની મેલડી એ ભગલા ભુવાની કમાયું કદાચ મારા વાઘ ગુનાની માલિકો હોય હવા વેચતી નાગણી બની જાવ જો માણાનો જમણા પગે ડંખતા અને ડાબે પગે હલવા દઉં ને તો બાપ ભગલા ભુવાની પરમાની મેલડી નોતી બાપો પણ જદી કાનીઓ બાવન ગામની છાત્રાયું કરાવે હે મિત્રો અમારા લાવણદેવ જોગી સમાજની માલિકા એક કાનિયા નામનો જોગી થઈ ગયો કાનિયા જોગી હાથમાં રાખલે ચિયાળા પાસે ધૂળનો ધડીબડો હાથમાં રાખલે મારી મેલડી હામો કારેંગો રાગ માટે તો મારી મેલડી નાગણી થઈ જાય હાથમાં રાખલે કાનિયો જોગી કારેંગો રાગ માટે તો મારી મેલડી હવા વેતની નાગણી બની જાય ભાઈઓ પણ દાદા ભુવા મેલડી પણ દાદા હું ભગા બાપાની કમાયું એ મારા સંજય ભુવા હું મેલડી પણ સંગા ભુવા જો કદાચ મારા ભગા બાપાએ કમાયું કરી હોય હે અરે મારા ચાકરીના ટેરવા બારી જો કદાચ મને હકના પાવા જમાડ્યા હોય અને કોઈ મારા દુખિયા જો મારી પારે આવે કોઈ ઓશિયાર અહુડા પાડીને મારી પારે આવે હું ભગા ભુવાની મેલડી અરે બાપ મારા પરમાના અહુડા તો લુહું પણ વાસિયા મેના હોય ને ભાંગતી નો આવું ને તો પરમાની હું ભગા ભુવાની મેલડી નોતી હો અને તેથી કાનિયો 52 ગામની જાત્રાઓ કરાવે પણ કેવો કાનિયો હાલો જંગલની માય એ કાંઠે એને કાનિયો રેલો પાટણ વાળું બાઈ સિકોતર પડગલું એ મગરવાડા હતું માં તારું ગામડું ભલો મારી કાનિયા એ મને તોરણીઓ નીવડો હાલો રે એ મને તોરણીઓ નીવડો હાલો
મારી મેલડી પણ જા મારા સંગલા ભુવા હું ભગા બાપાની કમાયું એ તારા પરમારની યાહુડા પડે નહીં એ મારા સંગલા ભુવા તને કોઈ દી આહુડું પડવા દઉં નહીં તો મને ભગા બાપાનું મન મેલડી ને ખાધું પીધું રામ એ મારા સંગલા ભુવા તો મને ભગા બાપાનું મન મેલડી ને ખાધું પીધું રામ હોય એ તારા વેરીને કરી દો વાલા પણ જા મારા સંગલા ભુવા હું ભગા બાપાની ટકોરલ નાગણી કદાચ તારા ભરમાનું આહુડું પડી જાય મારા સંગલાનું આહુડું પડી જાય પણ ભગા બાપાએ મારી કમાઈ કરી હોય છે સંગલા ભુવા કદાચ તારો વાળ વાકો થવા દો હે અરે તારું રૂવાડું ખંડિત થવા દો હે અરે સંગલા ભુવા જો તારું રૂવાડું ખંડિત થવા દો ને તો ભગલા ભુવાનું મને ખાધું પીધું મેલડી દારામય બાપા અને તેથી ભગા બાપાની મેલડી આવે અને તેથી બાપ મારી ટપોરનો નાગણી મારી મેલડી રમતી હોય સંગલા ભુવાના રૂએ મારી મેલડી રમતે કેવી રમે ભાઈ મારી પરમારની મેલડી આવ્યા સંજય ભુવાને લાડલ લડાયો કેવા લાડલ માતે પરમારની લાડલ અને સ્વર્ગથી બોલાવો મારા ભગા બાપાને બોલાવો મારા મૂડીના પાછળ વાળા દાદા માંડવરાયને બોલાવો એ સાથે હસી સમીપિયો કેસર ડાયલો દાદા કાન સાથે હસી સમીપિયો કેસર ડાયલો કાન હવે રમતો મૂકી દે રાણ તારો પડકો મને સી પણ સાતાજી પરમારે જેથી મોડીની માલિકા પ્રતિજ્ઞા લીધી ભાઈ એક કર્મના દીકરાએ બાબા સાતાજી પરમારે પ્રતિજ્ઞા લીધી કે કોઈ અભ્યા કરતો દીકરો કોઈ માગેનો દીકરો માંગવો આવે ને તો કદાચ જીવતા માથાના દાન માગે નો આપું તો પરમારના પેટનો નહોતો બાપો અરે માથું માગે ને માથાનું દાન નો દઉં તો બાપ પરમારનો દીકરો નહોતો બાપો ધણી દાદો માંડવરાય એમ તો હોય અને મિત્રો જેથી ચારણ માગવા આવ્યો ને ચારણે સિંહનું દાન માંગ્યું અને તેથી બાપ સાતાજી પરમારે એક પરમારના દીકરાએ બાપ હાકા સિંહનું દાન માંગ્યું ચારણના દીકરાએ સિંહનું દાન માંગ્યું ને સાતાજી પરમારે એમ કીધું કે જા ચારણ અરે કદાચ કાયનો દી હોકે ને જો હાકો સિંહ કાન જાળીને દઉં નહીં ને તો એક પરમારનો બાપ
મોડીના પરમાનો માંડવરાનો દીકરો નતો બાપા અને ઈ મારો મોડીનો ધણી માંડવરા રમતો હોય અને કોઈ મારા પરમાર સામે જો કદાચ કોઈની લાંબી આંગળી થાય મારા પરમાર સામે કોઈની લાંબી આંગળી થાય અને હું દાડો માંડવરા જે છીડા નો પાડી દઉં ને આ મારું નકમ સાઉન્ડા લાંબી આંગળી થાય અને છીડા નો પાડું ને તો મોડીના પાથર વાળો દાડો માંડવરા જય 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 માંડવરા જય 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 માંડવરા જય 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 તમે મુડી ના ગાડવા વાલા રે એ દાદા મુડી ના રે ગાડવા એ મારા બમાવા એ તમે બમાવ ના કુળ બહુ વાલા રે એ મારી બમાવ ના કુળ બહુ વાલા એ હવારી બમાની ખોલી છે મિત્રો આમાં ઘણા ને એવું હોય કે ગઈડા થઈ ગયા હવે ઉંમર થઈ ગયા હવે ક્યાં તાલી પાડવી મિત્રો આપણી કુળની દેવ પાસે આપણી માં પાસે આપણી જનેતા પાસે આપણે ગગાસ કહેવાય આપણી માં પાસે આપણે ગગાસ કહેવાય એટલે ઘડીક વાર માના ગગા બની જાવ અને ગયા છૂટા કરી શરમ મૂકીને મફો મર્યાદા મૂકીને બાપ માના નામની એવી તાલી પાડો માનો રાહડો ગાવો છે પણ તાલી લેવી ન જાય મારો રાહડો કેવો એ રાખડે રમોને માડી રાખડે રમો એ હો બેડા રે આના હો બેડા મિત્રો આમાં ઘણા ને એવું હોય કે ગઈડા થઈ ગયા હવે ઉંમર થઈ ગયા હવે ક્યાં તાલી પાડવી મિત્રો આપણી કુળની દેવ પાસે આપણી માં પાસે આપણી જનેતા પાસે આપણે ગગાસ કહેવાય આપણી માં પાસે આપણે ગગાસ કહેવાય એટલે ઘડીક વાર માના ગગા બની જાવ અને ગયા છૂટા કરી શરમ મૂકીને મફો મર્યાદા મૂકીને બાપ માના નામની એવી તાલી પાડો માનો રાહડો ગાવો છે પણ તાલી લેવી ન જાય મારો રાહડો કેવો એ રાખડે રમોને માડી રાખડે રમો એ હો બેડા રે આના હો બેડા એ દરિયો વાળો રે દરિયો વાળો પાણી
કૃષ્ણમાં અને છેડો બાપા ભગા બાપા કોઈ ગાયું ની વારે એ મારા પરમારના બાપા ચોખા એના ખાધા એ હમ કરીશ કોઈ મારી ભગા બાપા રમતા હોય પણ એ સંડા ભુવા જો ભગો પરમાર કદાચ મારી કળોય મારી દીકરી મારી કળોય કોઈ દીકરી આહુડા પાડે અને રણ મેદાનની માલિકા હાલી નો નીકળું તો ભગો પરમાર નો તો બાપ અને ઈ ભગડી જાય અને હાડા તણદી જો કદાચ ધડ નો લડે ને તો કોક મારી પરમારની જને તાનું જાવળ નો થયો ભાઈ અરે હાડા તણદી મારું ધડ નો લડે ને તો કોક પરમારની જને તાનું જાવળ નો થયો ભાઈ અને ઈ પરમારના ભગા બાપા પરમાર રમે આનંદકુભાઈ અને ઈ પરમારના ભગા બાપા પરમાર રમે અને સુરો રાણે ચડ્યો પર કેવો ભાઈ એ બાપા મારા લડે છોડો